વાલીઓ તેમના બાળકોને પ્રવેશ અપાવવા માટે સતત પ્રયાસો કરી રહ્યા છે. પ્રવેશ પ્રક્રિયા દરમિયાન ઘણા ડોક્યુમેન્ટ સબમિટ કરવા પડે છે, જેમાંથી જન્મ પ્રમાણપત્ર પણ એક છે. જો બાળક પાસે જન્મ પ્રમાણપત્ર ન હોય તો તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ઘણા કિસ્સાઓમાં તો બાળકનું એડમિશન પણ રદ થઈ શકે છે. આવી સ્થિતિમાં જો તમે તમારા બાળકનું બર્થ સર્ટિફિકેટ મેળવવા માંગો છો તો તમે ઘરે બેસીને તેના માટે ઓનલાઈન અરજી કરી શકો છો. સરકારી કચેરીઓના ધક્કા ખાવાની જરૂર નથી. ઘરે બેઠા જ તમે બર્થ સર્ટિફિકેટ મેળવી શકશો. સૌથી પહેલા આપણે ક્રોમ બ્રાઉઝર ખોલીને એમાં ગૂગલ ખોલીએ, પછી લખવાનું છે સર્ચ કરવાનું છે સર્વિસ પ્લસ ટાઈપ કરશો એટલે પહેલું જ જે લિંક આવશે serviceonline.gov.in એની ઉપર આપણે ક્લિક કરીને ખોલીશું. એ ખુલી ગયા પછી જમણી સાઈડ જે મેઇન મેનુનું ઓપ્શન છે ત્યાં આપણે ક્લિક કરીશું. ત્યાં ક્લિક કરીશું એટલે રજીસ્ટ્રેશન આવશે. તો સૌથી પહેલા આપણે રજીસ્ટ્રેશન કરીશું. રજીસ્ટ્રેશનમાં સૌથી પહેલા આપણું જે ફૂલ નામ છે એ ફૂલ નેમ આપણે ફિલઅપ કરીશું. બીજું છે ઈમેલ એડ્રેસ આપણે ફિલઅપ કરીશું. ત્રીજું છે આપણા પરમિનન્ટ જે મોબાઈલ નંબર હોય ને તે એડ કરીશું. ચોથું છે પાસવર્ડ. પછી પાંચમો ઓપ્શન છે આપણે આપણું જે સ્ટેટ રાજ્ય એ આપણે સિલેક્ટ કરીશું અને કેપ્ચા કોડ જે છે એ કેપ્ચા કોડ એડ કરીને કેપિટલમાં હોય તો કેપિટલમાં છે આપણે સબમિટ ઉપર ક્લિક કરીશું. સબમિટ આપ્યા પછી બીજું ઈમેલ ઓટીપી અને મોબાઈલ નંબર ઓટીપી એ બંને એડ કર્યા પછી નવું સ્ટેપ ખુલશે. એના પછીનું સ્ટેપ આવશે. ઘણીવાર એવું થાય કે લોગ આઉટ થઈ ગયું હોય તો ફરીવાર લોગિન કરવું પડે. તો લોગિનમાં આપણે ઈમેલ એડ્રેસ અને પાસવર્ડમાં જે પાસવર્ડ રજિસ્ટ્રેશનમાં નાખ્યો હોય તે નાખીને ફરીવાર લોગિન કરીએ એટલે આ રીતની ડિસ્પ્લે આવશે. આની અંદર પછી આપણે ડાબી સાઈડ એપ્લાય ફોર સર્વિસમાં ક્લિક કરીશું. એપ્લાય ફોર સર્વિસમાં ક્લિક કરીને અને સર્ચનો ઓપ્શન છે ને એની ઉપર આપણે બર્થ સર્ટિફિકેટ ટાઈપ કરીશું. એટલે નીચે આપણને બધા જે બર્થ સર્ટિફિકેટ એપ્લાય કરવા માટેનું જે ઓપ્શન છે એ બધા બતાવવા મળશે. અને એમાં આપણે ક્લિક કરીશું એટલે આ રીતનું ફોર્મ ખુલશે. આ બધી જ વિગત આપણે ફિલઅપ કરી દઈએ એટલે અને સબમિટ કરી દઈએ એટલે કમ્પ્લીટ બર્થ સર્ટિફિકેટ પ્રોસેસ કમ્પ્લીટ થઈ જશે. બસ પછી થોડા દિવસોમાં તમે આપેલા સરનામે તમારું બર્થ સર્ટિફિકેટ ઘરે જ આવી જશે. અને આવા જ ઇન્ફોર્મેશન વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો.